केन्द्र सरकार कृषि कायदा विरोध में शहीद थे खेडूत ने कांग्रेस द्वारा भूज में श्रद्धांजलि आप रामधून करती उपरांत पत्रकार परिषद योज बिल महती रजू कराई थी। हाल जारी समग्र देश में कृषि कायदा मुद्दों चाली रो एक तरफ भाजप आ बिल खेडूत हित में होवा दावा करे तेरे कांग्रेस द्वारा भूज में पत्रकार परिषद योज बिल खेडूत हित में न हो जानू कच्छ जिला कांग्रेस समिति द्वारा भूज में पत्रकार परिषद योजना जमा धारासभ्य नौशाद सोलंकी जिला प्रमुख युजवेन्द्रसिंह जाडेजा वी के हुंबल सहित नेताओं आक्षेप साथ जणाव्यु कि मोदी सरकारे त्रण कायदा घड़ी ने देश 62 करोड़ अन्नदाताओं ने मुठ्ठीभर मूडीपतिओ हाथ में गीरवे मूकी देश में हरित क्रांति ने खत्म करने काम कर्यु। मोदी सरकार नवा कृषि कायदा थी एपीएमसी खत्म थई जशे, बजार प्रथा बंद थशे, खेडूतोनी उपज मूडीओनी खरीदी लेशे, कृषि साथ संकळायेला लोको बेरोजगार बनशे, संग्रहखोरी वधशे तेवी भीती रजू कराई छे। आ बिल खेडूतो साथे देशना बंधारण माटे पण अन्यकारी छे। दरमियान दिल्ली में खेडूतो आंदोलनमां शहीद थयेला खेडूतोने भूजना हमीरसर तळाव पासे श्रद्धांजलि अपाई हती, तेमज रामधून करवामां आवी हती। કોંગ્રેસ દ્વારા જે કાળો કાયદો છે એ કાળા કાયદામાં ખેડૂતોને સમર્થન આપવામાં આવ્યું છે, તો આ કાળો કાયદો શું છે અને એનાથી ખેડૂતોને શું નુકસાન થવાની છે? ક્ષમા કરશો, પહેલા તો હું આપની વાત સુધારું કે આ કાળા કાયદામાં ખેડૂતોને સમર્થન આપવાની જે વાત છે એ તદ્દન ખોટી છે, હળહળ જુઠ્ઠી છે। આ ત્રણ કાળા કાયદાથી સમગ્ર દેશનો જે કૃષિ છે, ખેડૂત અને ખેતી આ બંને બરબાદ અને ખતમ થઈ જવા થઈ જશે। એક આ દેશનું જે એપીએમસી છે, જે એક ડેમોક્રેટિક કોઓપરેટિવ સ્ટ્રક્ચર છે, સહકારી માળખું છે કે જ્યાં ખેડૂતને પોતાનું રક્ષણ છે, એને પોતાની જે મોલ છે એ મોલનું એને રક્ષણ મળે છે, એ તમામ ખતમ થઈ જશે। નંબર બે, જે આવશ્યક ચીજ વસ્તુ જે સંગ્રહખોરી જે કાયદો હતો જેના માધ્યમથી રાજ્યના કે દેશના જે નફાખોરો હતા, જે દેશને અને રાજ્યને જે બ્લેકમેલ કરી અને રાજ્યના લોકોને લૂંટતા હતા, એ આવશ્યક ચીજ વસ્તુ ધારો જે હતો સંગ્રહ, એ કાયદો નાબૂદ કરી દેવામાં આવ્યો છે। એનો સીધો મતલબ એ થાય કે હવેથી આ અદાણી અંબાણી જેવી કંપનીઓ ગમે એટલો સંગ્રહ કરશે અને પછી ચાહે એટલા ભાવ એ લોકો પાસેથી લૂંટફાટ કરશે। નંબર ત્રણ, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ આવ્યું। કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી આ લોકો દેશની જમીન છે એ ખેડૂતો પાસેથી એક રીતે એક પછી છીનવાઈ જશે। આજે ઇંગ્લિશની અંદર કરેલા કોન્ટ્રાક્ટ ફાર્મિંગની અંદર ખેડૂતને ખબર નથી કે એ લોકોએ શું લખ્યું છે એની અંદર, અને જ્યારે આ લોકોને નુકસાન થાય, કોઈ પણ પ્રશ્ન થાય, ત્યારે ખેડૂત પાસેથી જમીન છીનવાઈ જવાની। નંબર બે, કે જો ખેડૂતને અન્યાય થાય તો એ પોલીસમાં ફરિયાદ પણ ન કરી શકે એવી જોગવાઈ આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગની અંદર કરવામાં આવી છે। એને એસડીએમ પાસે જવાનું, સબ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એટલે કે ડેપ્યુટી કલેક્ટર પાસે એને જવાનું પોતાની ફરિયાદ કરવા માટે। આ પ્રકારની વ્યવસ્થા હોઈ શકે નહીં। દેશની પ્રસ્થાપિત કાનૂન વ્યવસ્થા છે કે દેશમાં કોઈ પણ વ્યક્તિને અન્યાય થાય, એની સાથે છેતરપિંડી થાય તો 420 હેઠળે કલમ 420 નોંધાવીશ આઈપીસી અને પોલીસ કેસ કરી શકો છો, પરંતુ આમાં એની સાથે છેતરપિંડી થાય તો એ પોલીસ કેસ કરી ના શકે। આ કઈ પ્રકારના કાયદાઓ છે જેનાથી દેશનો ખેડૂત અને ખેતી તો બરબાદ થશે જ, સાથે સાથે સંપૂર્ણ દેશ પણ બરબાદ થઈ જશે, અને આખરે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જે રાજ હતું હવે આ અદાણી અંબાણીની સરકાર, અદાણી અને અંબાણીનું રાજ આવે એ પ્રકારની શાસન વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની મોદી સરકારે કરી છે। આ સરકારનું એક સૂત્ર છે કે હમ દો હમારે દો।